ની વ્યાખ્યા મળે છે કે પદાર્થમાં રહેલા ગરમ પદાર્થને ઠંડા પાણીમાં આપવાથી તાપમાન કરે છે. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે તાપમાન કેવી રીતે માપી શકાય છે? તો તાપમાન અંક સેલ્સિયસ કે અંક ફેરનહીટમાં માપી શકાય છે. તો તાપમાનનો એકમ અંક સેલ્સિયસ કે અંક ફેરનહીટ છે. તાપમાન માપવા માટેનો સાધન થર્મોમીટર છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જાણીશું થર્મોમીટરના પ્રકારો વિશે. તો થર્મોમીટરના કેટલા પ્રકાર છે? થર્મોમીટરના બે પ્રકાર છે. એક તો ક્લિનિકલ થર્મોમીટર એટલે કે ડોક્ટરનું થર્મોમીટર અને બીજું લેબોરેટરીનું થર્મોમીટર. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે થર્મોમીટરમાં શું ભરવામાં આવે છે? તો થર્મોમીટરમાં પારો ભરવામાં આવે છે. પારો ચળકતી અને લીસી સપાટી ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે તમે એક લોખંડનો સળિયો લો અને પછી તેને એક તરફથી પકડો અને એક તરફથી ગરમ કરો તો ગરમી ધીરે ધીરે તમારા હાથ સુધી આવી જાય છે. અને તમે લાકડો લો અને તેને એક તરફથી પકડો અને એક તરફથી ગરમ કરો તો લાકડો ગરમી તમારા હાથ સુધી આવતી નથી. એ પછી આપણે આ વ્યાખ્યા જોઈએ. ઉષ્માના સુવાહક પદાર્થો, જે પદાર્થો માટે ઉષ્માનું વહન સરળતા
કરવાથી ઉષ્માનું વહન થઈ શકતું નથી તે પદાર્થોને ઉષ્માના અવાહક પદાર્થો કહે છે જેમ કે લાકડું પ્લાસ્ટિક રબર એબોનાઇટ વગેરે વિદ્યાર્થી મિત્ર હવે આપણે ઉષ્મા સુવાહક અને ઉષ્મા અવાહકની વ્યાખ્યા પરથી ઉષ્મા સુવાહક અને ઉષ્મા અવાહકની તફાવત જોઈએ ઉષ્મા સુવાહકનો પહેલો મુદ્દો ઉષ્મા સુવાહક પદાર્થમાંથી ઉષ્માનો વહન સરળતાથી અને ઝડપથી થઈ જાય છે ઉષ્મા અવાહકનો પહેલો મુદ્દો ઉષ્મા અવાહક પદાર્થમાંથી ઉષ્માનો વહન થતું નથી ઉષ્મા સુવાહકનો બીજો મુદ્દો ઉદાહરણ તરીકે લોખંડ તાંબુ એલ્યુમિનિયમ વગેરે ઉષ્મા સુવાહકના ઉદાહરણ તરીકે લોખંડ તાંબુ એલ્યુમિનિયમ વગેરે ઉષ્માના સુવાહક પદાર્થો છે ઉષ્મા અવાહકનો બીજો મુદ્દો ઉદાહરણ તરીકે લાકડું પ્લાસ્ટિક રબર વગેરે ઉષ્માના અવાહક પદાર્થો છે વિદ્યાર્થી મિત્રો તમે તમારી કંપનીને કોઈ દિવસ પ્રેશર કુકરમાં ભાત રાંધતા જોયું છે પ્રેશર કુકરના હાથા સારા બનેલા હોય છે તો પ્રેશર કુકરના હાથા એગોનાઇટના બનેલા હોય છે શા માટે એગોનાઇટના બનેલા હોય છે એ બદલે આપણે આ કારણ જોઈએ રસોઈ બનાવવા માટે વપરાતા પ્રેશર કુકરના હાથા એગોનાઇટના હોય છે કારણ કે એગોનાઇટ એ ઉષ્માનો મંદ વાહક છે એગોનાઇટ એ ઉષ્માનો કેવો પદાર્થ છે તો એગોનાઇટ એ ઉષ્માનો મંદ વાહક પદાર્થ છે પ્રેશર કુકર જ્યારે ગરમ થાય છે ત્યારે તેના હાથા એગોનાઇટના હોવાથી એગોનાઇટમાંથી ઉષ્માનું વહન થતું નથી અને હાથા ગરમ થતા નથી પરિણામે આપણને દર્શાતું નથી અને સરળતાથી પ્રેશર કુકરને હાથા વડે પકડી શકાય છે તેથી રસોઈ બનાવવા માટે વપરાતા પ્રેશર કુકરના હાથા એગોનાઇટના હોય છે વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે કે તમારી મમ્મી તમારા નાના ભાઈને જે ચા પીવડાવે છે એ ચા તે કેવી રીતે ઠંડી કરે છે તમારી મમ્મી પહેલા તો એ ચાને એક ગ્લાસમાં કાઢી લે છે અને પછી તે ચાને એક ઠંડા પાણી ભરેલા પાત્રમાં મૂકે છે પછી ચાના ગ્લાસમાં રહેલી ઉષ્મા ઠંડા પાણીમાં જાય છે અને ઠંડું પાણી ગરમ બને છે અને ચા ઠંડી થાય છે એ પછી ઉષ્મા સંચારની તરફ નીકળે છે પહેલું ઉષ્મા વહન ઉષ્મા નયન અને ઉષ્મા વિકિરણ વિદ્યાર્થી મિત્રો આજે આપણે આ ક્લાસમાં આટલું શીખ્યા પછી આગળનો આગલા ક્લાસમાં શીખીશું આ ક્લાસમાં શું શીખ્યા તો આ ક્લાસમાં આપણે ઉષ્મા વિશે શીખ્યા ઉષ્મા વિકિરણ ઉષ્મા આ ક્લાસમાં આપણે ઉષ્મા વિશે શીખ્યા તો ઉષ્મા શું છે ઉષ્મા કોને કહેવાય પછી તાપમાન વિશે શીખ્યા તાપમાનની વ્યાખ્યા તાપમાનના એકમો તો તાપમાનના કેટલા એકમો છે તો તાપમાનના બે એકમો છે એક તો અંશ સેલ્સિયસ અને બીજું અંશ ફેરનહીટ પછી તમે થર્મોમીટર વિશે પણ શીખ્યા થર્મોમીટરના કેટલા પ્રકાર છે તો થર્મોમીટરના બે પ્રકાર છે એક તો ક્લિનિકલ થર્મોમીટર અને એક લેબોરેટરી થર્મોમીટર ઉષ્માના સુવાહક પદાર્થો વિશે અને ઉષ્માના અવાહક પદાર્થો વિશે પણ તમે શીખ્યા એની વ્યાખ્યા